અગાઉના લેક્ચરમાં આ એક્ઝામ્પલ અધૂરો રહેલો હતો પ્રોબ્લેમને કારણે, તો ફરીથી જોઈ લઈએ આ એક્ઝામ્પલ. cos x રેસ ટુ 1/x². હવે રેસ ટુ વાળું હોય તો બંને બાજુ આપણે લોગ લઈ સાદું રૂપ આપ્યું. ત્યાં 0/0 ફોર્મ હતું એટલે પાછું આપણે કન્વર્ટ કર્યું. અહીંયા પાછું 0/0 ફોર્મ છે. 10 નું sec વર્ગ x થશે અને 2x નું 2 થશે. હવે અહીંયા તો -1/2 તમને આમની લિમિટ મળી જશે. sec 0 1 થશે અને 1/2. અહીંયા log y તમને આપેલું છે. log y આપેલું છે. લિમિટ x ટેન્ડ્સ ટુ 0 પાસે બંને બાજુ એક્સપોનેન્શિયલ લઈએ. e−1/2 એટલે 1/e−1/2 થશે. એટલે 1/1/e થશે. તો અહીંયા આપણે એક્ઝામ્પલ છે એ આ કમ્પ્લીટ કરીએ છીએ. ત્યારબાદ આવો જ એક્ઝામ્પલ્સ આપેલો છે. જોઈએ એક્ઝામ્પલ શું કહે છે. લિમિટ x ટેન્ડ્સ ટુ 0 આગળ 1/x 1 - cos x રેસ ટુ બંને બાજુ આમને પહેલા આપણે y ધારી લઈએ. લેટ y ઇઝ ઇક્વલ્સ ટુ 1/x રેસ ટુ 1 - cos x. તો log y ઇઝ ઇક્વલ્સ ટુ 1/x રેસ ટુ cos x થશે. તો 1 - cos x log 1/x. તો log 1/x ઇન્ટુ 1 - cos x છે. 1 - cos x ને 1/sec x લખાય અને sec x - 1/sec x એવી રીતે પણ લખી શકાય. અને log 1/x એમને રહેશે. આમનું કોઈ કન્વર્ટ થતું હોય ડિવિઝનના સ્વરૂપમાં તો ડિવિઝનના સ્વરૂપમાં કન્વર્ટ કરશું. બાકી મલ્ટીપ્લિકેશન વાળા એક્ઝામ્પલ છે એ આના પછી આપણે જોવાના છે. તો આ ત્યાં પછી જોઈશું. તો અહીંયા પહેલા મલ્ટીપ્લિકેશન વાળા પહેલા તમને મેં સાદા કરાવેલા નથી એટલા માટે આપણે પછી રાખવાના છે. પહેલા જે આપણને રેસ ટુ વાળા એક્ઝામ્પલ છે એ આપણે જોઈ લઈશું તો આપણને વધારે ખ્યાલ આવશે. તો જોઈએ ત્યાર પછીનો એક્ઝામ્પલ જે આ રીતવાળા છે. બધા એક્ઝામ્પલ જોડે કરાવી દઉં છું. તો જોઈએ ત્યાર પછીનો એક્ઝામ્પલ. cot x રેસ ટુ x આપેલું છે. સોરી એ ત્યાર પછી કરશું. અહીંયા 1 + sin x રેસ ટુ cot x આપેલું છે. લિમિટ ચેક કરવાની છે x ટેન્ડ્સ ટુ 0 પાસે. ખાસ ધ્યાન રાખજો. અહીંયા લેટ y ઇઝ ઇક્વલ્સ ટુ 1 + sin x રેસ ટુ cot x લઈએ. તો અહીંયા બંને બાજુ log લઈએ તો log y cot x આગળ આવી જશે. log 1 + sin x. cot x ને log 1 + sin x cot x ને 1/tan x લખાય તો કે હા. તો log y. હવે બંને બાજુ લિમિટ x ટેન્ડ્સ ટુ 0 પાસે આપણે એમની લિમિટ ચેક કરીએ. હવે કરીએ ચેક બંને પાસે તો કે log 1 + sin x /tan x પાસે લિમિટ x ટેન્ડ્સ ટુ 0. અહીંયા બી લિમિટ x ટેન્ડ્સ ટુ 0 log y. લિમિટ x ટેન્ડ્સ ટુ 0 અને અહીંયા આગળ તમને આપેલું છે તો log sin x અહીંયા તો 0/0 ફોર્મ થઈ જાય છે. ડિફરન્શિએશન કરીએ log sin x નું 1/1 + sin x અને 1 નું પાછું 0 અને sin x નું શું થશે cos x થશે. 10 નું sec વર્ગ x થશે. લિમિટ x ટેન્ડ્સ ટુ 0 પાસે sec વર્ગ x ને 1/
cos સ્ક્વેર x લખાય, cos સ્ક્વેર x ઉપર જતું રહે તો cos ક્યુબ x લિમિટ x ટેન્ડ્સ ટુ 0 આગળ cos ક્યુબ x અપોન 1 પ્લસ sin x 0 મૂકીએ cos 0 1 1 પ્લસ sin 0 0 1 અપોન 1 એટલે મને અહીંયા 1 મળશે, પરંતુ અહીંયા મને log y આપેલું છે, બંને બાજુ એક્સપોનેન્શિયલ ફંક્શન લઈએ, આમને બંને એક્સપોનેન્શિયલ ઉડી જાય તો આમનો આન્સર શું આવશે? e આવશે. તો અહીંયા આ એક્ઝામ્પલ છે એ કમ્પ્લીટ કરીએ છીએ. ત્યાર પછીનો એક્ઝામ્પલ જોઈએ તો sec વર્ગ x રેઝ ટુ cot વર્ગ x. sec વર્ગ x ઇન્ટુ cot વર્ગ x લેવાનું છે. અહીંયા કહી દઈએ કે લેટ y ઇઝ ઇક્વલ્સ ટુ cot વર્ગ x ઇન્ટુ log sec વર્ગ x. તો cot વર્ગ x એટલે log sec વર્ગ x અને tan વર્ગ x 1 cot થશે. તો બંને બાજુ આપણે log લઈએ, બંને બાજુ ડિફરન્શિએશન કરીએ કારણ કે આમના અહીંયા log y થઈ જશે. તો log y બંને બાજુ લિમિટ આપીએ, લિમિટ x ટેન્ડ્સ ટુ 0 આગળ log y અને અહીંયા બી લિમિટ x ટેન્ડ્સ ટુ 0 આગળ log sec વર્ગ x અપોન tan વર્ગ x. log sec વર્ગ x મને અહીંયા આગળ આપેલું છે, હું આમનું ડિફરન્શિએશન કરીશ તો લિમિટ x ટેન્ડ્સ ટુ 0 આગળ આમનું ડિફરન્શિએશન sec વર્ગ x થશે. sec વર્ગ x નું 2 sec x નું પાછું sec x ઇન્ટુ tan x થશે એટલે sec વર્ગ x. અને અહીંયા પાછું હું આમનું ડિફરન્શિએશન કરીશ તો અહીંયા આગળ tan સ્ક્વેર x નું 2 tan x અને tan x નું sec વર્ગ x થશે. 2 tan x sec વર્ગ x આ કેન્સલ થઈ જશે તો લિમિટ x ટેન્ડ્સ ટુ 0 1 અપોન sec વર્ગ x 1 અપોન sec વર્ગ x છે અને આમને cos વર્ગ x લખાશે. 0 પાસે આમનું મૂલ્ય મને 1 મળશે log y પાસે લિમિટ x ટેન્ડ્સ ટુ 0. બંને બાજુ એક્સપોનેન્શિયલ લઈએ, અહીંયા ઉડી જશે તો આમનો બી આન્સર શું આવશે? y ઇઝ ઇક્વલ્સ ટુ e. તો અહીંયા આવા દરેકે એક્ઝામ્પલ અહીંયા મારા ખ્યાલ મુજબ કમ્પ્લીટ થાય છે. એક્સરસાઇઝના પણ આપણે દરેક એક્ઝામ્પલ આવા લઈ લીધા છે. હવે કોઈ તમને મલ્ટીપ્લિકેશનમાં આપેલું હશે ને વચ્ચે માઇનસ પ્લસ આપેલું હશે, એમાં લિમિટ્સમાં તમારે કઈ રીતે દાખલા કરવાના એ આપણે ત્યાર પછીના લેક્ચરમાં જોઈશું. તો રાખીએ અહીંયા આટલું અને a અને b નું મૂલ્ય જે ફાઇન્ડ કરવાનું છે હોસ્પિટલ રૂલની મદદથી એ આપણે ત્યાર પછીના લેક્ચરમાં જોઈશું. તો રાખીએ એટલું અહીંયા. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. અગાઉ આપણે ઘણા બધા એક્ઝામ્પલ જોયા હતા. મલ્ટીપ્લિકેશનના માઇનસ વાળા એક્ઝામ્પલ બાકી હતા તો એમના માટેના ફોર્મ છે કે લિમિટ x ટેન્ડ્સ ટુ x log x તો આપણને આપેલું છે. એમના માટે આપણે મલ્ટીપ્લિકેશનમાં છે એવું તમે કહી શકો તો આમને આપણે fx કહીએ, આમને આપણે gx કહીએ. તો લેટ fx ઇઝ ઇક્વલ્સ ટુ x and gx is equals to log x. તો fx is equals to x and gx is equals to log x. Then આપણે એમનું ડિફરન્શિએશન કરીએ અને અહીંયા f(0) is equals to 0 મળે છે. અહીંયા g(0) is equals to log 0 તમને ઇન્ફિનિટી મળશે. તો 0 into ઇન્ફિનિટી ફોર્મ થયું. 0 upon ઇન્ફિનિટી ફોર્મ હોય ત્યારે પાછું આપણે રીરાઇટ ફંક્શન કરવું પડે. ફંક્શનને 0 upon 0 ફોર્મ, 0 upon ઇન્ફિનિટી ફોર્મ, ઇન્ફિનિટી upon ઇન્ફિનિટી ફોર્મમાં કન્વર્ટ કરવું પડે. x ને આપણે છેદમાં 1 upon x લખી શકીએ તો છેદનો છેદ અંશમાં એવી રીતે લખી શકીએ. તો અહીંયા fx is equals to 1 upon x કહીએ.
અને gx ઇઝ ઇક્વલ્સ ટુ log x કહીએ કે અહીંયા ફંક્શન્સને આપણે log x કહી દઈએ અને gx ઇઝ ઇક્વલ્સ ટુ 1/x કહી દઈએ તો fx upon gx ફોર્મ અગાઉ આપણે કરેલું છે માટે તમે કહી શકો કે log x upon 1/x ઇઝ ઇક્વલ્સ ટુ x log x લખી શકીએ ને તો અહીંયા આગળ ફંક્શન્સને રીરાઇટ કરવા માટે લિમિટ x ટેન્ડ્સ ટુ 0 કે જ્યાં log 0 ઇન્ફિનિટી અને 1/0 એટલે ઇન્ફિનિટી તો આપણને ઇન્ફિનિટી અપોન ઇન્ફિનિટી ફોર્મ મળે છે જ્યારે ઇન્ફિનિટી અપોન ઇન્ફિનિટી ફોર્મ મળે ત્યારે આપણે વિથ રિસ્પેક્ટ ટુ x કરવું પડે તો અહીંયા વિથ રિસ્પેક્ટ ટુ x એટલે અહીંયા આગળ d/dx log x અને d/dx 1/x એમનું આપણે ડિફરન્શિએશન કરીએ log x નું 1/x અને 1/x નું -1/x². x કેન્સલ થઈ જશે માઇનસ માઇનસ એમનેમ રહેશે છેદનો છેદ અંશમાં જતો રહેશે તો અહીંયા આગળ લિમિટ x ટેન્ડ્સ ટુ 0 પાસે આમનું મૂલ્ય તમને -x મળે છે જ્યારે -x મળે લિમિટ x ટેન્ડ્સ ટુ 0 આગળ ત્યારે x ની જગ્યાએ અહીંયા વેલ્યુ મૂકું તો મને અહીંયા આગળ શું મળે છે 0 તો અહીંયા આપણને આ એક્ઝામ્પલ છે એ કમ્પ્લીટ કરીએ છીએ હજુ એક એવો એક્ઝામ્પલ છે એ જોઈને કમ્પ્લીટ કરીએ તો એક્ઝામ્પલ નંબર 2 કે પ્રૂવ ધેટ limit x tends to 0 x raised to n into log x is equals to 0 and where n greater than 0 0 લિમિટ પ્રૂફ કરવાની છે x raised to 0 એટલે x raised to 0 ને આપણે શું કહીશું તો કે x raised to 0 ને હું અહીંયા બંધ કહીશ અને log 0 ઇન્ફિનિટી 1 into ઇન્ફિનિટી પણ અહીંયા આપણે 1/x raised to n 1/1 એટલે આપણે ત્યાં શું કહીશું x raised to 0 તો અહીંયા આગળ આ x raised to n ને x raised to -n લખી શકીએ તો આપણે ફોર્મને રીરાઇટ કરીએ તો log x upon x raised to -n અહીંયા log 0 અને x raised to -n આપણને એમનું ફોર્મ મળે છે માટે ફોર્મ ઇન્ફિનિટી અપોન ઇન્ફિનિટી ફોર્મ છે માટે હું ડિફરન્શિએશન આમનું કરી શકું તો અહીંયા લિમિટ x ટેન્ડ્સ ટુ 0 log x નું 1/x ઘાત આગળ આવે ઘાતમાં 1 નો ઘટાડો ઘાત આગળ આવે ઘાતમાં 1 નો ઘટાડો તો લિમિટ x ટેન્ડ્સ ટુ 0 ઉપર જશે તો અહીંયા 1/x -n x raised to -n અને x raised to -1 ઉપર જતો રહે ત્યાં x છે એ કેન્સલ થઈ જશે આ પણ ઉપર જતું રહે તો x raised to -n upon n રહેશે તો -x raised to n upon n ની આપણે લિમિટ મૂકીએ તો 0/n એટલે મને અહીંયા શું મળશે તો કે 0 તો લિમિટ x ટેન્ડ્સ ટુ 0 આગળ આનું મૂલ્ય મને 0 મળે છે જોઈ લો એક્ઝામ્પલ તો અહીંયા આપણે બે એક્ઝામ્પલ છે એ કમ્પ્લીટ કરીએ છીએ મલ્ટીપ્લિકેશન વાળા અમુક એક્ઝામ્પલ એક્સરસાઇઝમાં આપેલા છે એ આપણે જોયા હવે મારા ખ્યાલ મુજબ મલ્ટીપ્લિકેશન વાળા રહેતા નથી જો રહેશે તો લાસ્ટ કરી લેશું હવે કોઈ માઇનસ આપેલું હોય વચ્ચે પ્લસ સાઇન આપેલી હોય તો આપણે શું કરશું એ આપણે ફોર્મ જોવાનું છે તો જોઈએ તો એક્ઝામ્પલ જોઈએ એક્ઝામ્પલ પહેલા આપણે કોઈ તમને ફોર્મ્સ આપેલું હોય ફોર્મ તમને fx - gx ફોર્મમાં આપેલું હોય કયા ફોર્મમાં તો કે fx - gx ફોર્મમાં આપેલું હોય ત્યારે તમે શું કરશો fx ઇન્ફિનિટી મળતું હોય અને gx ઇન્ફિનિટી ઇન્ફિનિટી ફોર્મ હોય
તો આપણે એમને રીરાઇટ કરવા માટે 0/0 અથવા ∞/∞ ફોર્મમાં કન્વર્ટ કરવું પડે. તો આમને સોલ્વ કરવા માટે, રિડ્યુસ કરવા માટે આપણે fx - gx ફોર્મ છે એમને 1/gx - 1/fx upon 1/fx into gx. આ ફોર્મમાં તમે કન્વર્ટ કરશો એટલે મળી જશે જો fx - gx, fx અને gx એલસીએમ આવશે, આ કેન્સલ થઈ જશે એટલે fx - gx આપણને ફોર્મ મળી જશે. તો આ ફોર્મમાં આપણે રીરાઇટ કરવાનું છે. તો જોઈએ આપણે એક્ઝામ્પલ્સ આપેલા છે એમના માટે. એક્ઝામ્પલમાં અહીંયા આપણે ઇવેલ્યુએટ limit x tends to 0 1/e⁻x minus 1 upon 1/x minus 1/x. મારી પાસે આમના આ ફોર્મને હું fx કહી દઉં અને આ ફોર્મને હું gx કહું. તો અહીંયા fx is equals to 1/e⁻x minus 1 and gx is equals to 1/x કીધું. હવે આગળ આપણે શું કામ કરવાનું છે? e⁻0 1 - 1 0 1/0 એટલે ઇન્ફિનિટી, g of 0 એટલે ઇન્ફિનિટી. મેં ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટી ફોર્મ કીધું તો ત્યારે આપણે વાત કરવાની છે રિડ્યુસ કરવું છે 0/0 ફોર્મ અથવા ∞/∞ ફોર્મ. તો એને રિડ્યુસ કરવા માટે મેં તમને એક કન્ડિશન એપ્લાય કરવાની કીધેલી છે. કન્ડિશન્સ માટે આપણે f of limit x tends to 0 1/e⁻x minus 1 upon 1 minus x ને આપણે સિમ્પ્લિફાય કરવાનું છે. તો લિમિટ x tends to 0 મને અહીંયા 1/gx હું કહીશ, gx મને 1/x આપેલું છે, માઇનસ 1/fx કહીશ. તો અહીંયા આગળ 1/1/x એટલે અહીંયા તો fx minus gx પરંતુ 1/gx તો gx is equals to 1/1/x. તો અહીંયા ખાલી x રહેશે, અહીંયા શું રહેશે? 1/1/e⁻x minus 1 upon 1/fx into gx. તો 1/fx into gx એટલે 1/ છેદનો છેદ અંશમાં જતો રહેશે અને e⁻x minus 1 આપણને આ ફોર્મ મળશે. માઇનસ હું કોમન કાઢી લઈશ તો સાઇન છે એ ચેન્જ થઈ જશે અને અહીંયા x into e⁻x minus 1. હવે જે આપણને ફોર્મ છે એ મળી ગયું છે, એમાં આપણે 0 મૂકીએ તો અહીંયા 0 minus e⁻0 minus 1 minus 1 અહીંયા 0 મળ્યું, x 0 એટલે 0/0 ફોર્મ મળ્યું. 0/0 ફોર્મમાં મેં અહીંયા આગળ કન્વર્ટ કર્યું તો અહીંયા આગળ મને મળે છે તો હું આમનું પાછું ડિફરન્શિએશન કરીશ. x નું મને અહીંયા આગળ 1 મળશે, e⁻x નું માઇનસ e⁻x જ રહેશે અને 1 નું 0. પહેલું પદ એમને x નું 1 થશે, e⁻x નું e⁻x પોતે x એમને અને 1 નું 0 થશે. આવી જ રીતે હું કન્વર્ટ કરીશ તો મને અહીંયા ક્યુ ફોર્મ મળશે હજી 1e⁻0 1 એટલે મને ત્યાં આગળ હજી અહીંયા 0 ફોર્મ મળ્યું. e⁻0 minus 1 1 minus 0 અને આ 0/0 ફોર્મ હજી મને અહીંયા મળે છે. 0/0 ફોર્મ મળે છે તો હજી હું આમનું ડિફરન્શિએશન કરીશ તો અહીંયા મને 1 નું 0 minus e⁻x મળશે અને અહીંયા હું કન્વર્ટ કરીશ તો e⁻x નું e⁻x ડિફરન્શિએશન પ્લસ e⁻x એમને x નું 1 અને અહીંયા આગળ x એમને અને e⁻x નું ડિફરન્શિએશન. તો 2e⁻x અને x e⁻x મળે છે. લિમિટ x ટેન્ડ્સ ટુ 0 આમને સિમ્પ્લિફાય કરીએ તો 2e⁻x plus x e⁻x
લિમિટ x ટેન્સ ટુ 0 e raised to x e raised to x 2 plus x e raised to x e raised to x કેન્સલ થઈ જશે. તો લિમિટ x ટેન્સ ટુ 0 આગળ -1/2 પ્લસ x -1/2 પ્લસ x મળે છે. અહીંયા હું એમનું x ટેન્સ ટુ 0 તો મને અહીંયા આગળ એમનો આન્સર -1/2 મળે છે. તો અહીંયા છે આપણે એક્ઝામ્પલ છે એ કમ્પ્લીટ કરીએ. ત્યારબાદ કોઈ તમને એક્ઝામ્પલ એક્સરસાઇઝનો આપેલો હોય એ આપણે જોઈએ. તો અહીંયા આગળ લિમિટ x ટેન્સ ટુ 0 1/sin x -1/x આપેલું છે. આમના માટે ફંક્શન્સ fx gx ફોર્મ છે. fx gx ફોર્મ છે એમને મારે અગાઉના એક્ઝામ્પલમાં કન્વર્ટ કર્યું હતું એમ કન્વર્ટ કરવાનું છે. અહીંયા 0 મૂકું sin 0 0 એટલે ઇન્ફિનિટી થઈ જશે. અહીંયા 1/0 એટલે ઇન્ફિનિટી. અહીંયા ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટી ફોર્મને રિડ્યુસ કરવું છે 0/0 અથવા ઇન્ફિનિટી ફોર્મમાં. તો આમના માટે હું fx gx fx માઇનસ મને gx ફોર્મ આપેલું છે માટે હું કન્વર્ટ કરીશ ત્યારે મને અહીંયા gx માઇનસ fx અપોન gx માઇનસ fx શું હતું ત્યાં આગળ g of x minus f of x પણ કેવા 1/. તો છેદનો છેદ અંશમાં જતો રહેશે. અહીંયા g of x અને અહીંયા f of x ફોર્મ અને અહીંયા હજી 1/fx into gx. તો આને હું કન્વર્ટ કરીશ 1/gx 1/sin x એટલે ત્યાં શું આવશે તો કે x આવશે અને -sin x અને fx into gx એટલે x sin x થશે. તો ત્યાં આગળ મને શું મળેલું તો કે x sin x upon x into sin x. તો અહીંયા આગળ ફોર્મ યાદ રાખવું પડશે તમારે. એમના ઉપરથી તમને એક્ઝામ્પલ આવડશે. અહીંયા 0 sin 0 0 0 અને અહીંયા 0/0 ફોર્મ મને મળેલું છે. 0/0 ફોર્મ છે માટે હું આમને કન્વર્ટ કરીશ ત્યારે આમનું ડિફરન્શિએશન કરીશ. અહીંયા મને 0 મળે છે અને -sin x નું -cos x મળશે. પહેલું એમને બીજાનું વિકલન મલ્ટીપ્લિકેશન રૂલ અને બીજું એમને પહેલાનું વિકલન આવી રીતે આવશે. cos 0 1 થઈ જશે અહીંયા આગળ અને x નું 1 cos x થશે. cos 0 1 1 1 એટલે 0 ફોર્મ અને અહીંયા બી 0 ફોર્મ આવશે. પાછું મને 0/0 ફોર્મ મળશે. પાછું આમનો વિથ રિસ્પેક્ટ ટુ x કરીશ તો લિમિટ x ટેન્સ ટુ 0 હવે આમનું કોસનું -sin x માઇનસ પ્લસ થશે. પહેલું એમને બીજાનું વિકલન cos x નું sin x cos x એમને x નું 1 અને sin x નું શું થશે તો કે sin x નું cos x થશે. sin 0 0 થશે. sin 0 0 cos 0 1 અને cos 0 1 1 + 1 એટલે 2 મળશે. તો અહીંયા 0 0 1 + 1 0 / 2 એટલે મને અહીંયા 0 મળે છે. તો અહીંયા આગળ આ એક્ઝામ્પલ છે એ કમ્પ્લીટ થાય છે. ત્યારબાદ આ બે એક્ઝામ્પલ છે એ માઇનસ વાળા ફોર્મના એક્સરસાઇઝમાં છે. ત્યારબાદ એક એક્ઝામ્પલ હજુ છે જોઈ લો. ત્યારબાદ એક્સરસાઇઝના આ એક એક્ઝામ્પલ કમ્પ્લીટ કરીએ. લિમિટ x ટેન્સ ટુ 0 1/x² -1/sin² x. મારે આમને ફોર્મમાં કન્વર્ટ કરવું છે અને આમનું ફોર્મ લાવવાનું છે.
તો જોઈએ આમનો આ એક્ઝામ્પલ મારે આ ફોર્મમાં કન્વર્ટ કરવું છે 1/gx minus 1/fx upon 1/fx into gx કરીશું fx કોને કહીશ તો કે હું fx છે 1/x² ને કહીશ હું gx છે એ 1/sin² x ને કહીશ 1/0 એટલે મને ઇન્ફિનિટી માઇનસ ઇન્ફિનિટી ફોર્મ છે એમને કન્વર્ટ હું 0/0 અથવા ઇન્ફિનિટી ફોર્મમાં કન્વર્ટ કરીશ મને આપેલું છે લિમિટ x ટેન્ડ્સ ટુ 0 1/x² minus 1/sin² x is equals to limit x tends to 0 1/x² ને 1/gx gx is equals to 1/sin² x તો 1/gx is equals to 1/1/sin² x minus 1/fx તો 1/x² એટલે ખાલી x² અને 1/fx into gx 1/fx into gx એટલે fx અહીંયા આપેલું છે x² અને gx અહીંયા આપેલું છે sin² x તો 1/fx into gx એટલે શું થશે તો કે અહીંયા આગળ x² sin² x થશે તો x² sin² x તો જોઈએ આગળ તો upon fx into gx તો upon fx into gx fx અહીંયા x² અને gx અહીંયા x² sin² x તો અહીંયા આગળ હવે આપણને fx upon gx ફોર્મ મળી ગયું છે sin 0 0 0 minus 0 0 ફોર્મ અને 0/0 ફોર્મ તો હું અહીંયા with respect to x વડે હું ડિફરન્શિએશન કરીશ તો sin² x નું ડિફરન્શિએશન 2 sin x into cos x અને x² નું 2x upon x² એમને આમનું 2 sin x into cos x plus x² નું 2x sin² x આમનું હું પાછું ડિફરન્શિએશન કરીશ 2 કોમન કાઢીને બધામાં કેન્સલ કરી નાખીશ લિમિટ x ટેન્ડ્સ ટુ 0 sin 0 0 0 0 minus 0 પાછું મને 0/0 ફોર્મ મળેલું છે પાછું હું 0/0 ફોર્મ મળેલું છે માટે હું આમને પાછું sin x into cos x minus x upon x² sin x into cos x plus x sin² x અને હું કન્વર્ટ કરીશ પાછું મને 0/0 ફોર્મ મળેલું છે પાછું આનું ડિફરન્શિએશન કરીશ તો મને sin x એમને cos x નું માઇનસ sin x એટલે માઇનસ sin² x cos x એમને રાખીશ અને sin x નું cos x થશે એટલે cos² x અને x નું 1 થશે ત્યારબાદ અહીંયા આગળ sin x into cos x માં મને આ ડિફરન્શિએશન મળ્યું છે એ હું ડાયરેક્ટ લખી નાખીશ અહીંયા આગળ કારણ કે sin x એમને cos x નું sin x એટલે sin² x cos x એમને sin x નું cos x એટલે cos² x minus sin² x થશે પેલું એમને રાખીએ આમનો વિકલાંગ minus sin² x plus cos² x અને આને 2x sin x into cos x થશે અને x એમને હજી અહીંયા આમનું ડિફરન્શિએશન કરશું x એમને 2 sin x into cos x અને x એમને અને sin² x તો આમનું ડિફરન્શિએશન કરતા જ જશું આગળ આપણને આન્સર મળશે આમનો -1/3 આમનું ડિફરન્શિએશન જ્યાં સુધી ન મળે ત્યાં સુધી તમારે કરવાનું રહેશે તો અહીંયા લગભગ આપણે માઇનસ વાળા એક્ઝામ્પલ છે એ દરેકે દરેક એક્ઝામ્પલ છે માઇનસ ટર્મ વાળા મારા ખ્યાલ મુજબ માઇનસ ટર્મ વાળા દરેકે દરેક એક્ઝામ્પલ છે એ કમ્પ્લીટ થાય છે જો હશે કોઈ એવા એક્ઝામ્પલ નીકળશે તો હું તમને કરાવી દઈશ પાછા માઇનસ વાળા જો હશે તો
તો અહીંયા આપણે આટલું રાખીએ. ત્યાર પછીના લેક્ચરમાં જે બાકી રહેલા એક્ઝામ્પલ છે 1/∞ ટર્મવાળા 1/0 વાળા ટર્મ એ દરેકે દરેક ટર્મ એ બાકી છે એ આપણે ત્યાર પછી જોઈશું. તો અહીંયા એક રીત જોઈ કે જ્યારે fx - gx વાળા તમને ફોર્મ આપેલા હોય ત્યારે fx - 1/gx - 1/fx fx × gx મળશે અથવા × 1/fx × gx. એ ટર્મને તમારે 0/0 અથવા ∞/∞ ટર્મમાં રિડ્યુસ કરીએ પછી આપણે જેમ એ રીત કરીએ છીએ એ રીત કરવાની રહેશે. તો રાખીએ અહીંયા આટલું. ત્યાર પછીના લેક્ચરમાં આપણે અગાઉ વાત કરશું.